નમસ્કાર મિત્રો, હું છું યોગેશ વ્યાસ. કમ્પ્યુટર DigiClass માં આપ સૌનું સ્વાગત છે. આજે લેક્ચર નંબર 73 માં આપણે જોઈશું પેઇન્ટ 3D અને એનો પાર્ટ નંબર 5. તો ચાલો મિત્રો, પાર્ટ નંબર 5 માં આપણે શું શીખવાના છીએ તે શરૂ કરીએ. મિત્રો, આ છે પેઇન્ટ 3D અને આ પેઇન્ટ 3D ની અંદર આપણે બ્રશિસ, 2D શેપ્સ, 3D શેપ્સ, સ્ટીકર્સ, ટેક્સ્ટ, ઇફેક્ટ અને કેનવાસ આ બધા વિશે આપણે શીખી ગયા છીએ. એટલે આજે આપણે જોવાના છે 3D લાઇબ્રેરી. તો મિત્રો, 3D લાઇબ્રેરી પર ટૂલ્સ પર ક્લિક કરીએ એટલે સૌપ્રથમ આપણને અહીંયા કંઈક લિસ્ટ જોવા મળશે. હવે 3D લાઇબ્રેરીનું ઓપ્શન તમને અહીંયા ત્યારે જ જોવા મળશે જ્યારે તમારા પીસીમાં ઇન્ટરનેટ કનેક્ટેડ હોય, કારણ કે આ બધા 3D ટૂલ્સ આ લાઇબ્રેરી ઓનલાઈન છે. તો મિત્રો, ઇન્ટરનેટ કનેક્ટ કરીને તમે આ 3D લાઇબ્રેરી યુઝ કરી શકો છો. તો મિત્રો, આ 3D લાઇબ્રેરી છે શું? આ 3D લાઇબ્રેરી એક તૈયાર બનાવેલા 3D મોડેલ છે જે તમે ઇન્ટરનેટથી ડાઉનલોડ કરીને તમારા પેઇન્ટમાં ડાયરેક્ટ ઇન્સ્ટોલ કરી શકો. તો સૌપ્રથમ 3D લાઇબ્રેરી પર ક્લિક કરતાની સાથે જ તમારી સામે અહીંયા કેટલાક ઓપ્શન ઓપન થશે. આ બધા લિસ્ટ છે: સેલિબ્રેશન, સ્ટીમપંક, 3D ઓર્ગેમી, બગ્સ, એસ્ટ્રોલોજી, બર્ડ્સ, બાયોલોજી, આવા ઘણા બધા મોડેલ તમને અહીંથી મળી શકે છે. દાખલા તરીકે આપણે એનિમલ નામનું જે છે એ એનિમલ પર લિસ્ટ પર ક્લિક કરીએ એટલે એનિમલના જેટલા પણ 3D મોડેલ અવેલેબલ હશે ઓનલાઈન તે અહીંયા જોવા મળશે. હવે આ 3D મોડેલ લોડ થવામાં તમારે ઇન્ટરનેટની સ્પીડ પર ડિપેન્ડ છે. ચાલો, આટલા બધા આપણને અહીંયા જોવા મળી રહ્યા છે. દાખલા તરીકે આપણા મૂષક માઉસ, આ માઉસ જે છે એના પર સિંગલ ક્લિક કરીશું એટલે તરત જ લોડ થશે. તો આવી રીતે આ માઉસ ઇન્સર્ટ થઈ જશે. મોટું છે આપણે નાનું કરી દઈએ. આ મોડેલ નાનું થઈ ગયું. હવે બાકીના આ 3 ટૂલ્સ વિશે તમે જાણો જ છો અને આ ટૂલ્સ એ બતાવે છે કે કેટલું દૂર છે, કેટલું નજીક છે. આને આપણે રોટેટ કરી દઈએ આ રીતે. ઓકે, તો આ રીતે આપણે આ માઉસ તૈયાર થઈ ગયું છે. નાનું કરવું હોય તો હજુ નાનું કરીએ. આવી રીતે 3D લાઇબ્રેરીમાં જઈને તમે બીજા ઘણા બધા પ્રાણી, પક્ષી, ઘણા મોડેલ તમે ઇન્સર્ટ કરી શકો છો, જેમ કે હોર્સ. તો આ રીતે ઘોડાનું ચિત્ર પણ એપ્લાય થઈ જશે. આપણે થોડું નાનું કરી દઈએ. આ પાછળ જે કેનવાસ દેખાય છે તે કેનવાસની સામે નહીં જોતા, વિધાઉટ કેનવાસ પણ તમે કામ કરી શકો છો. તો આવી રીતે આ ઘોડો પણ તૈયાર. આ મોડેલને તમે જે રીતે તમારે રાખવો હોય એ રીતે તમે રાખી શકો છો. આ ડિઝાઇન, આ બધા સેટિંગ કરતા તો તમને ફાવે જ છે, એટલે આ તમે તમારી રીતે સેટ કરી શકો છો. તો આવી રીતે તમે ઓનલાઈન લાઇબ્રેરી પણ યુઝ કરી શકો છો. તો આ રીતે તમે 3D લાઇબ્રેરીમાંથી કોઈ પણ મોડેલ, પોતાનું મનપસંદ મોડેલ તમે ઇન્સર્ટ કરી શકો છો. હવે આજનો આપણો એક બીજો ટોપિક આગળ વધીએ કે તમે 3D વ્યૂ ઉપર ક્લિક કરશો એટલે તમને કંઈક આવું જોવા મળશે. ઘોડો પાછળ છે, ઉંદર આગળ છે. તો આપણે 3D વ્યૂ ને ઘોડો અને આ બંને બાજુમાં સાથે સાથે નજીક રાખવા આ રીતે રાખી શકો. બીજું, આપણે કેનવાસ રાખતા હોઈએ છીએ પણ કેનવાસ નહીં રાખો તો પણ ચાલી શકે છે. એટલે માનો કે આપણે કેનવાસને રિમૂવ કરી દઈએ, શો કેનવાસ કેન્સલ કરી દઈએ, આ અહીંયા રાખીએ. હવે 3D વ્યૂમાં જોઈએ, બંને આગળ પાછળ થઈ ગયા છે, આપણે સાથે રાખીએ. ઓકે, થોડુંક હવે જોઈએ. 3D વ્યૂ બંધ કરી દઈએ. હજુ એક વસ્તુ છે અને તે છે નવો ટોપિક, એટલે મિક્સ્ડ રિયાલિટી. હવે મિક્સ્ડ રિયાલિટી પર ક્લિક કરશું એટલે આપણે તમને ડિફરન્ટ વ્યૂમાં આપણા મોડેલ જોવા મળશે. ચાલો એ જોઈએ. મિક્સ્ડ રિયાલિટી શરૂ કરશો એટલે પ્રિપેરિંગ ફોર મિક્સ્ડ રિયાલિટી શરૂ થાય. આ મિક્સ્ડ રિયાલિટી તમારી પાસે સૌપ્રથમ તો કેમેરાનું એક્સેસ માંગશે, તમારો વેબકેમ એ યુઝ કરશે. જો વેબકેમ નહીં હોય તો મિક્સ્ડ રિયાલિટી તમે ઓપન નહીં કરી શકો. હાલ અત્યારે આપણે કેમેરા સાથેની મિક્સ્ડ રિયાલિટી જોવાની નથી, કારણ કે મેં કેમેરાનું કનેક્શન ઓફ રાખેલું છે. એટલે ઓકે કરીએ અને આગળ વધીએ. એટલે મિક્સ રિયાલિટી જે છે તે ઓફ રહેશે.
પરંતુ તમે વ્યૂ મોડેલ જોઈ શકશો. જે રીતે અહીંયા હું જોઉં છું આ રીતે વ્યૂ મોડેલ જોઈ શકશો. ઘોડો કઈ જગ્યાએ છે ને માઉસ કઈ જગ્યાએ, ઉંદરડો કઈ જગ્યાએ છે, બંને તમે અહીંથી જોઈ શકો છો. જુઓ, હવે આ આપણી સરફેસ છે, નેટ દેખાય છે એ આપણી સરફેસ છે એવું સમજો. આ સરફેસ છે તો ઘોડો એટલો છે નીચો અને ઉંદર એટલો ઉપર છે, તો એને આપણે સાથે લાવવા પડશે. સામે બંનેને કરવા હોય તો મિક્સ રિયાલિટી બંધ કરી દઈએ અને ઉંદરને નીચે ઉતારીએ અને 3D વ્યૂમાં જોઈએ. ઓકે, હવે મિક્સ રિયાલિટી પર જઈએ અને ફરી વખત ચેક કરીએ કે હવે કઈ રીતનું દેખાય છે. તો 3D વ્યૂ મોડેલમાં જઈને તમે જોઈ શકો છો કે કઈ રીતના તમારા મોડેલ જોવા મળશે અને 360 ડિગ્રીમાં કઈ રીતે કેવું દેખાશે. તો કેમેરો એક્સેસ ઓન થયો છે, હું ઓકે કરી ક્લોઝ કરું છું. હવે આપણું એ વ્યૂ મોડેલ જોવા મળશે કે એ વ્યૂ મોડેલ હવે કેવું દેખાય છે. ઓકે, તમે જોઈ શકો છો હવે ઘોડો અને આ ઉંદર બંને થોડાક લાઈનમાં આવી ગયું તેવું લાગે છે, પરંતુ ઉંદરનું મોં આ દિશામાં છે, ઘોડાનું મોં આ દિશામાં છે. તો તમે એને પણ સેટ કરી શકો છો. તો આવી રીતે તમે તમારા વ્યૂ મોડેલને જોઈ શકો છો કે કેવું દેખાશે અને મૂવમેન્ટ થાય તો એ મોડેલ કેવું થશે. હવે આ મિક્સ રિયાલિટીના થોડાક સેટિંગ છે એ પણ જોઈ લઈએ. અહીંયા ડિફોલ્ટ થીમ જોવા મળે છે, તમે એના પછીને આ થીમ પણ સેટ કરી શકો. આ થીમ પણ રાખો, તમે થીમ જોઈ લેજો કેવી કેવી દેખાય છે. દરેક થીમ તમને બતાવું છું. તો આપણે દરેક થીમ આવી કંઈક જોવા મળી રહી છે. જો આ થીમમાં અહીંયા પડછાયો દેખાય છે. હવે આ થીમમાં નીચે જઈએ તો લાઇટિંગ રોટેશન આવે છે. તમે જોજો એના પડછાયા પર નજર કરશો તો ખબર પડશે કે મારી લાઇટનું ડિરેક્શન કઈ દિશામાં છે. જો તમને પડછાયો જોતા ખ્યાલ આવશે કે મારું લાઇટનું ડિરેક્શન કયા દિશામાં છે. ઓકે, ત્યાર પછી આ લાઇટ 1 માં બી તમે આ લાઇટ 1 છે, લાઇટ 1 માં ચેન્જ કરી શકો. કલર, હ્યુ, સેટન વગેરે તમે તમારી રીતે સેટ કરી શકો છો અને એ જોઈ શકો છો. એ રીતે લાઇટ 2 પણ તમે તમારી રીતે સેટ કરી શકો છો અને જોઈ શકો છો. તમને ઇફેક્ટ જોવા મળતી હશે, ઘોડાનામાં તમે જોશો તમને ખ્યાલ આવશે. તો આવી રીતે લાઇટ 3 અને લાઇટ 4 એમ ચારેય વસ્તુ તમે સેટ કરી શકો છો. તો ત્રણેય લાઇટ બંધ કરી દઈએ. હવે આવે છે એન્વાયરમેન્ટ. ચોથી વસ્તુ છે એન્વાયરમેન્ટ. તો એન્વાયરમેન્ટને જોઈએ તો એન્વાયરમેન્ટને પણ તમે તમારી રીતે કલર, હ્યુ, સેટન અને વેલ્યુ સેટ કરી શકો છો. તમે જુઓ ઘોડાના પગ આ તે બધી જગ્યાએ તમે જોજો, તમને તફાવત જોવા મળશે. આપણા મોડેલમાં તફાવત જોવા મળી રહ્યો છે. તો એન્વાયરમેન્ટ પણ તમે સેટ કરી શકો છો. એવી જ રીતે અહીંયા સેકન્ડ આ લાઇટિંગ ઓપ્શન હતું, એન્વાયરમેન્ટ એન્ડ લાઇટિંગ. સેકન્ડ ઓપ્શન આવે છે તે સ્ટેટસ અને શેડિંગ આવે છે. સ્ટેટ્સ અને શેડિંગમાં પણ તમે રાખો તો જોવા મળશે. તમે આ રીતે જોઈ શકો છો. તમે અલગ અલગ પ્રકારના ટેક્સચર આ તે પ્રકારનું સેટ કરીને તમે તમારા મોડલને ઇફેક્ટિવ બનાવી શકો છો. તો આમાંથી આ તૈયાર ઇફેક્ટ બધી જે છે એ ઇફેક્ટને તમે ઉપયોગ કરીને કરી શકો છો. ડિસિલેક્ટ ઓલ કરી દઈએ અને ટ્રાયેંગલ ઓફ કરી દઈએ એટલે આપણને જેવું હતું એવું જોવા મળશે. તો આ આપણું મોડેલ આવી ગયું. ત્રીજું ઓપ્શન આવે છે તે છે ગ્રીડ એન્ડ વ્યૂ. તો વ્યૂ પોઈન્ટ, તમારો વ્યૂ પોઈન્ટ કંઈક આવો જોવા મળે છે. જુઓ તમે આ વ્યૂ પોઈન્ટ થયો. હવે આ વ્યૂ પોઈન્ટમાં તમે જોશો એટલે ખ્યાલ આવી જશે. તો તમે તમારો વ્યૂ પોઈન્ટ કઈ રીતે સેટ કર્યો છે એ તમને આ ક્યુબ પરથી જોવા મળે છે. તમે વ્યૂ પોઈન્ટ આવી રીતે સેટ કરેલો છે. ત્યાર પછી વ્યૂ પોઈન્ટને બંધ કરીએ, પ્રીસેટ કરીએ. કઈ રીતનું વ્યૂ પોઈન્ટ અગાઉ સેટ કર્યો હોય એ રીતે જો તમે તમારા વ્યૂ પોઈન્ટને પ્રીસેટ રાખ્યું છે એ પ્રીસેટ કરીને પણ સેટ કરી શકો છો. અને તમે અહીંથી રીસેટ વ્યૂ કરશો તો તમારું પોતાનું જે મોડલ વ્યૂ હતું એ આવી જશે. પ્રીસેટ પછી આવે છે પ્રોજેક્શન. પ્રોજેક્શનમાં છે ગ્રીડ વિઝિબિલિટી. તમને આજે નીચે જાળી દેખાય છે એ ગ્રીડ છે. ક્લિક કરશો ગ્રીડ ઓફ થઈ જશે. ક્લિક કરશો તો ગ્રીડ ઓન થઈ જશે. આ ગ્રીડ તમે જોઈ શકો છો તમારી સરફેસનું કામ કરી રહી છે. હવે આ ગ્રીડમાં તમે જો આ લેખ જેવું દેખાય છે તો ઓટોમેટિક રાખો, ઓટોમેટિક. નહીતર તમે અહીંયા 0.01 છે જગ્યાએ 0.05 કરી દો તો એ મુજબની ગ્રીડ જોવા મળશે. 0.01 કરી દેશો અથવા ઓટોમેટિક કરશો તો થશે.
હવે મેજર ગ્રીડ લાઈન એવરી 5, તો જો એકની અંદર 5 ના ખાના છે તો ગ્રીડ લાઈન મોટી કરો, 1 2 3 4 5 ખાના મળે છે. તો આ ગ્રીડ લાઈન હતું. ગ્રીડ લાઈન ચેક થઈ જાય ત્યાર પછી એક છેલ્લું ઓપ્શન તમને જોવા મળશે અહીંયા, અને તે એટલે ક્વિક એનિમેશન. ક્વિક એનિમેશન પર ક્લિક કરશો એટલે નન સિલેક્શન હોય છે, આપણે ટર્ન ટેબલ કરશો એટલે આવી રીતે થશે. આપણો મોડલ આવી રીતે મૂવમેન્ટ થતી રહેશે. તો તમે આવી રીતે મોડલને મૂવમેન્ટ કરાવી શકો છો, અથવા તો સ્વિંગ રાખશો તો આવી રીતે તમારું મોડલ સ્વિંગ થયા કરશે, અથવા તો તમે જમ્પ એન્ડ ટર્ન કરશો તો આવી રીતે જમ્પ એન્ડ ટર્ન થશે, જમ્પ થશે અને ટર્ન લગાવશો. ત્યાર પછી એક ઓપ્શન હજુ આવે છે હોવર. તમે હોવર પર ક્લિક કરશો તો આવી રીતે જમ્પ લગાવ્યા કરશે. તો તમે તમારા મોડલને ટર્નેટેબલ એટલે આવી રીતે મૂવમેન્ટ વાળું પણ મોડલ બનાવી શકો છો. અને એની સ્પીડ પણ અહીંથી પ્લસ કરી શકો. દોઢની સ્પીડ 1.5 2, તો આ રીતે થોડુંક સ્પીડમાં ફરશે. તો તમારું મોડલ તમે આ રીતે વ્યૂ મોડલમાં જઈને પણ જોઈ શકો છો. અને બંધ કરી દઈએ એટલે આપણે આપણા મોડલમાં ફરી વખત આવી જઈશું. તો આ આપણું મોડલ છે. મિત્રો, મારા વિડીયોને લાઈક જરૂર કરો, અને જો મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર પણ ક્લિક કરો. થેન્ક્સ ફોર વોચિંગ. હું છું યોગેશ વ્યાસ ફ્રોમ કમ્પ્યુટર DigiClass. ગુડ બાય.